દશની ખબર પડે નહીં મારા દેલે ઢાકેલા બછડા રે ઢાને દિશની મરી અને કોઈ દઈ દશમન ને રાજી નો બનાવી હે શેઠે સીમાડે કોઈ દઈ દશમન ને રાજી નો બનાવીશ મારે મારા બાપ દાન્યાની દેવી મારા બાપ નાનો શ્રામની દેવી અરે આવડી જીગની મરપે તો પંસારી હક નો વગાડી દઉં અને હમણાં મારા કામશી આવા મારી વેળા થાય અને જો ભાવથી મૂળો નો વગાડું તો મને દાન્યાની દેવીને મને વીહડીને હગતડીને તાજમ થાય ની મારી નાખ અમારે મારા બાપા મારા બાપ દાન્યાનો વ્યવહાર નાન વશરામનું ધર્મ જાનતીડાની હવાશેર કરી હતી અને સુરતની જગ્યામાં જ્યારે જાનતી ભુવાએ દઈશું બાંધ્યું મારી નાય દઈશાનું બંધાણ બાંધ્યું દઈશાનું બંધાણ અને મારી વસ્તીએ તો દઈશાનું બંધાણ બાંધ્યું છે અને એમનો દહકો નો વાળી દઉં રખાની ચારની મારી વીહડીની હગતડીની હાલમાં હાલ અને હવાશેર ગરીબી લાગે મારે જાનતીડા જેવી જો પાવો નો રસાવી દઉં તો મને જાનતીડાની દેવીને ખોટ લાગી જાય મારી નાય તારું જાવે પાવે વેગડું આલ્યું મારા બાપા નાની એ મારી જંબુશેરની જેલની દેવી જ્યારે જંબુશેરની જેલમાં મારા બાપ નાન વશરામના વિપતના વાદળા આવ્યા અને જ્યારે પિતળિયા મુઠિયા તાળા સંકટ જેલ આવી અને એવી જેલું અહીંયા આવી ગઈ છે પણ મારા બાપ નાન વશરામની દેવી હોય ને જો મારા મુન્યાને જેલ પડવા દઉં મારા કામશિયા ઓરાઈ ગયા હોય અને મારા ભુવાને તો જેલ પડવા દઉં અને વીહડી નાન વશરામની દેવી હું દાન્યો પોતે જો આંગળી પકડીને અને રતનપરની જગ્યામાં નો લાવું ને તો આવડી જગ્યાની મગમાં લખો મને ઠપકો આપવા મારી નાન આ બાપા હમણાં તારી વેળા વખત થશે અને અમીનો સવાલ કાઢ મારા બાપ નાન વશરામની દેવી મારા બાપ દાન્યાની દેવી મારી માં વીહડી મારી કોઠા બદણી દેવી મારી કુંઢાની સકમ સોડ્યું લેનારી મારી માં હગતડી અરે આવડીએ જીગની મતો પરપલની રોનું નો બની જાવ અને દેશ તો જોર નો બની જાવ અને 100 મહિનાના દીકરાની જો આંગળી પકડીને અને હમણાં કામશિયા માથા લઈ જાવ જો રૂવાણું ફડકવા દઉં તો મને નાન વશરામની દેવીને ખોટ લાગી જાય મારી નાન દેવીને ખોટ લાગી જાય મારી નાન કુંઢો આવે હે અને હું હગતડી વીરડી ને હારો હાર લઈ
ખામશિયા ભાંગું અને અમીનો હોટકાન લઈને મૂડો નો વગાડી દઉં ને તો તમને હકતડીને ખોટ લાગી જાય મારી નાની. બીસની મારા બુધિયા મારા મુનિયા બીસની મારા દીકરા બીસની. અરે વાત બતાવી છે આવડી રતનપુરની જગ્યામાં મારી કાયદાની વાતું કાયદો હજવન રાખી અને મારું દૈશાનું બંધાણ કોઈ જુગની મને ખોટું પડવા દઉં અને મારો દૈશાનો દહકો નો વધારી દઉં તો મને નારી વૈષ્ણવની દેવીને મને હકતરીને ખોટ લાગી જાય મારી નાની. હકતરીને ખોટ લાગી જાય મારી નાની. આવડી કુવાની દેવી હકતડી મારા બાપ દાનિયાની દેવી મારી હેલો કુવાની દેવી હકતડી. હમણાં તારી વેળા થશે મારા બાપા દાનિયાની દેવી તારી વેળા યુ થશે તારી વખત થશે હે તારા ભાવતા ભોજન આવશે. અરે ઉડીએ ચીકની મલપા હમણાં મારા 4 વાગે મારા ભાવતા ભોજન આવવા મારી નાચ અને પલ પલની રોનું બની જાવ. જો મારી દાન્યાની વસ્તીનો તો ધણી રહું પણ જો મારી નાચ તો ધણી બનતી પાછી પડું તો મને દાન્યાની દેવીને જગ તૂટી ગયો મારી નાચ. ભલાયું મારા બાપ દાનિયાની દેવી તારા નામને ભલાયું મારા બાપા લાલ વચરામની દેવી તારું દૈશાનું બંધાન ખોટું થાય નહીં મારી તારું દૈશું ખોટું થાય નહીં મારા બાપ દાનિયાની. જાનતીડો મને સાંભળ્યો મારી નાખ હે આ સોગડીઓ આવે ને તમારો જાનતીડો મને સાંભળ્યો. જાનતીડો વધારી લેજે મારી દેવી મારા મુનિયાને મારા હાસા હીરાગ હાસા હીરાગ મારી ઉગતાની દેવી મારી માં ભાટલાની જેલ રાજા વિક્રમની દેવી સુરમાં સુર રહી ત્રિવેલી સંગમ થઈ મારી માં ઘોડિયાર સુરમાં સુર રહી અને તારી વસ્તીને મારી નાચને ખમકારો કહે મારા બાપ નારાયણ વશરામનું ધર્મ મારા બાપ દાન્યાનો વ્યવહાર જાનતીડાની હવાશેર ગરીબી વેઠીઓ બનાવીને મુનિયાના 100 મહિનાના મુનિયાના બાવડું ચાલ્યું મળે. હાશી પીતું શેવાળ જાણા મારી દેવી હાશી પીતું મારો શેવાળ જાણા મારી દેવી મારા બાપ દાનિયાની દેવી કોણ મના અત્યારે આવડી જગ્યાની માટે મારા બાપ દાનિયાની દેવી ઝઘડુમ થઈ ઓલા વિડિયા વાળા ભાઈને કઈ છાજાન પર જો છે. અત્યારે મારો બાપ રતનપરનો રખો હે કારણ કે અત્યારે એને મોજ આવી છે. આ મારો બાપ દાનિયાની વસ્તીમાં તો મોજ આવી છે એને ભાવ આવ્યો છે. દાદા અત્યારે વીહડીનો જગનો જામીન થયો હે હકતડીનો જગનો જામીન થયો. હાંભળ હાંભળ મારા ધારૈયા પવન તું તો કાયદાનું ધર્મ છો હે મારી કાળી વેલનો વાલો વિહામો છો મારા નબાપા નાના નાના બછડાની જીવાયો છું.
મારા બાપા દાનિયાની એ વેઠુનો આગેવાન મારો રતન પરનો મારા બાપા નાળ વજરામની દેવીનો માને તો મારા નાળ વજરામની એ દેવીના મોસમ મારા બાપ રખા મારા બાપ મારા રતન પરના ધારિયા પવન તારો ત્યાં દારો વાલો હોય અરે મારા ધારિયા પવન બાપ રખા દીદી દાદા અત્યારે તારી વેળા તારી વખત થઈ છે મારા બાપ રખા મારા બાપ દાન્યાની દેવીના માન્યતા મારા બાપ નારાયણ વજરામની દેવીના માન્યતા અરે મારો 100 મહિનાનો મારો ગુજ્યો હંમેશાની માટે આપણી સમાજની અંદર પેઢીઓ રખા દાદાના કાયદા છે મારી નાત તો જો મારી નાત મને 3 કાયદાનું પાલન આપે ને અને જો 4થો કાયદો હું રખો ન આપું ને અને 4થો કાયદો કયો આપ્યો દાદાએ કે મારી નાત ભાંગલ મારી નાતના દાદાના સાબરા હોય કોક રોડે પડ્યા રહેતા હોય હે કોક નાળાની હેઠે પુલની હેઠે પડ્યા રહેતા હોય ત્યારે મારા બાપ રખાએ વિચાર કર્યો કે 4થો કાયદો મારી નાતને મારે દેવો પડે મુનાભાઈ 4થો કાયદો મારે રખાને દેવો પડે મારી નાતને અરે જો 3 કાયદાનું પાલન કરી જાય જગ્યાની માલપા અને 3 કાયદાની મારી નાતને ખબર છે મારી નાત હે ઈ બોલવાની જરૂર નથી કહેવાની જરૂર નથી ઈ 3 કાયદાની મારી નાતને ખબર છે કારણ કે જો અમારા ભુવા દાદા અને મારા મુનાભાઈ કશે એટલે કહી દઉં કે જગ્યાની માલપા દારૂ જુગાર કવા સીમાડાની બહાર રાખે અને 4થો કાયદો જો માયાની મૂડી નો બની જાવ ને તો મને રખાની દેવીને ખોટ લાગે હા દાદા હા મારા રતન પરના ધણી બોલન મારી સાસણ ઘરના હવદ બોલન મારા બાપ રખા મારા બાપા દાનિયાના વ્યવહારની તન માયા લાગી આવડિયા જગ્યામાં તને જાનકીડાની માયા લાગી અજીડા જેવો મારો જાનકીડો હે અજીડા જેવો મારો જાનકીડો થઈ ગયો આવડિયા જગ્યાની માલપા દવાખાનામાંથી લાવ્યો મારા જાનકીડાને તો હું રખો હે હું નાન વજરામની દેવી લાવી મારી નાન અને આવડિયા વસ્તીની માલપા તો કોઈ મરકીનો રોગ આવવા દઉં અને જો જાલખાનામાંથી ને પણ જો દવાખાનામાંથી નો લાવું ને હજવન બનાવી અને મડા હજવન નો કરી નાખું ને તો મને રતન પરના રખાને ખોટ લાગી જાય મારી નાન દાદા નહીં તને નમાણું હોય નહીં તને ભજાણું હોય તું મારી કોરટ તું મારો કાયદો તું મારો ઇન્સાફ મારા બાપ એ તું મારી કોરટ તું મારો કાયદો તું મારો ડોક્ટર મારા બાપ રખા આ મારી કાળી વેલ તારા આશરે તારા વિશ્વાસ જ જીવે કોઈ મારી કાળી વેલને નબળ જાણી જો કોઈ ધોલનો ઘા કરી જાય ને તેને મારા બાપ રખાને ઓછું લાગે હા દાદા મારા નાના બસડાની એ મારા નાના બસડાની વાત ઉભો રહીને કણુકો ખવડાવું મારી નાય અને બુઢી જાત ખવડાવું કોઈ સુખની માલપા
જો આ ઝાડ ખોટી પડવા દઉં તો મને રખાને ચારના ખોટ લાગી જાય મારી નાય, ચારના ખોટ લાગી જાય મારી નાય. તારેથી મારી નાચની હાડ હતી જાય મારા બાપ રખા. એ તારેથી ગરીબી જાય, તારેથી લેણું સુકવાય મારા બાપ રખા. તારેથી દવાખાનું જાય મારા બાપ રખા. મારા ધારિયા એ તારેથી ગરીબી જાય મારી નાચની. કોઈની દેવીને શેવળ વળી ગયો હોય તોય મારો બાપ રખો લુખે મારી નાય. તને શાયર ના બસડા વાલા, શાયર ના બસડા, એ તને શાયર ના બસડા વાલા લાગ્યા મારા બાપ દાનિયાની વસતી તને વાલી લાગી. આ રતનપરની જગ્યામાં જૂની રતનપરની જગ્યા તને વાલી લાગી મારા બાપ રખા. આવડી આ જગ્યાની મલપા પિતાળ પાયા નાખ્યા. હે મારા બાપ રખાએ પિતાળ પાયા નાખ્યા. અરે આવડી આ જગ્યાની મલપા હમણાં થોડાક દી પહેલા મારી નાચ અમારા બાપ નાળ વસરાની દેવીનું તો મારો બાપ રખો કામ કરે છે. હે જેના સુરમાં છે, જેની વાતમાં છે, જેના ગણવટમાં છે, જેનો મોસમ છે. પણ હમણાં અમે રતનવાઈની જગ્યામાં ગયા હતા. સાંભળો મારી નાચ. રતનવાઈની જગ્યામાં કાવતણિયા પરિવાર છે. પણ ઈવડી જગ્યાની મારી પાસે છોકરાની માથે મોટું જબરું દવાખાનું આવ્યું હતું મારી નાચ. હે મુનાભાઈ મોટું જબરું દવાખાનું આવ્યું હતું. તે દીવડી જગ્યાની મારી પાસે મારો બાપ રતનપરનો રખો અહીંયા જમીન બેઠેલો અને મારી નાચ આવી. કે મારી નાચ આવી તમારા બાપ રખાને ખબર પડી કે હમણાં મારી કને રોતે ગાશે. હે રોતે ગાશે, રોતે ગાશે મારી નાચ, રોતે ગાશે મારા બાપ રખા તારી કને રોતે ગાય. તું મારો વકીલ, તું મારો ડોક્ટર, મારા બાપ રખા મારા રતન પર ના ધણી તેની ઈવડાઈ જ કેની મલપા બેલે ઢાકેલા બસડા 100 મહિનાનું સાડું મારી નાય. હે 100 મહિનાનું સાડું અને પોતાના હૃદયની બીમારી આવી મારી નાય. અને ભાવનગરના શિવલમાં જ્યારે બાળે તફડા મારે મારી નાય, ધા પોકાર કરે અને નાટેલો આવી મારો બાપ અહીંયા રખો જમીન બેઠેલો રતનપરનો ધણી. ત્યારે મારી નાતે 2 આહુડા પડ્યા કે દાદા જો તારી પ્રસાદ લેવા આવ્યો છો પણ દુઃખમાં આવ્યો છું, સુખમાં નથી આવ્યો. તા મારો બાપ રખો બોલ્યો રતનપરનો રખો કે જો દુઃખ લઈને આવ્યો છે ને અને જો સુખ હારે નો આપું ને અને ઓલા પણ ભાવનગર જો ડોક્ટર નો બની જાવ ને અને એના 70 રૂવાણામાંથી એક રૂવાણું ખાડું થવા દઉં તો મને રતનપરના રખાને ખોટ લાગી જાય મારી નાય. હા દાદા મારા ધારિયા પવન મારા બાપ રખા, મારા બાપ રખા. આ રતનપરની જગ્યામાં તારે ઢીંગડી ઢાલું બની મારી નાચની. હે કેસ તો જુવાળ બન્યો. મારા નાના નાના બસડા મને રખાને વાલા લાગ્યા. મારો મુન્યો સોધારા આહુડા પડે, મારો બુદ્ધિયો સોધારા આહુડો પડે. મારી દાનિયાની વસતી મને વાલી લાગી, મને દાનિયાની બેટું વાલી. હા દાદા હા. અરે આવડી જગ્યાની મલપા મારી નાની વજરામની વસ્તીનું તો ધણી બનું, એનો તો ડોક્ટર બનું, પણ એ તો મારી કળોય હતી હો. હે
મારી જયંતીડાની દીકરી હતી, મારી જયંતીડાની દીકરી હતી મારી નાય. એનું અજાણ્યું જવા દઉં અને જો આવડી જગ્યામાં મારા ભાણેજરાનો ધણી નો બની જાવ ને તો મને રતનપરના રખાને મને નાય વચરાની દેવીને કોઈ લઈ જાય મારી નાય. ભાણેજડા આવ્યા તારી જગ્યામાં હો. જય હો દાદા, જય હો મારા બાપ રખા. ધન ઘડી ધન ભાઈ તારા નામ. એકાદા બે ભુવા દાદા લેવી પછી કાંક થોડી વાતમાં જ આવી, કારણ કે હમણાં માતાજીની વેળા થઈ જાય છે. અમારે ભુવા દાદા હોય કેજો ભાઈ એક બે. થોડીક વાતનો મરમ પછી લેવી આપણે, કારણ કે થોડીક એક વાત કરવી છે. પણ બે પાંચ ભુવા દાદા લેવી તો અહીંયા માતાજી જમે છે. મારા બાપ નાનો છે રમની દેવી. મારા બાપ જહલા વૈજ્ઞાની દેવી. હા હા હા, હવા છે રે હગુ ઢાંકણીએ ભાઈ. ભુવા દાદા મુના ભુવા, હવા છે રે હગુ ઢાંકણીએ ભાઈ. મારા બાપ જહલા વૈજ્ઞાની દેવી આવી મારી માં પાંસડી જ ગાવડી. અરે મારા વાલાના પ્રાણી, મારા વાલાના વિહામાં, મારા બાપા વજિયાની દેવી, મારા બાપા વજિયાની દેવી. એ મારા બાપ વજિયાની દેવી, મારી માં પાંસડી ગાવડી, મારા બાપ જહલા વજિયાની દેવી. મારા બાપા જહલા વજિયાની, મારા બાપા જહલા વજિયાની દેવી. એ મારા દાદા રામની એવડી જગ્યાની બાપા તને ગરીબી વાલી લાગી, તને નબળા હોણા વાલા લાગ્યા. મારા દાદા રામણી એવડી જગ્યાની બાપા જો મારો 100 મહિનાનો મારો વેઠ્યો, હું જહલા વજિયાની દેવી. અને એક દિના સમયે મારા બાપ જહલા વજ્યાને રાજવંશમાં એક હોટી મારી હતી ભાઈ. હકુ મામા જહા દાદાના કસક એક હોટીનો ઘા કર્યો હતો, અને એક હોટીનો ઘા કર્યો ને આ દેવીનો ઇતિહાસ છે હો મારી નાથ. મારા દાદા એ વજ્યાની દેવી, મારા બાપા જહલાની એ મારા બાપા જહલા વજિયાની, એ મારી દેવી, મારી દેવી, મારી દેવી, મારી દેવી. એ દેવી દેવી કરી દદડા જાય મારા બાપ જહલા વજિયાની દેવી. હોટીના હગડ હગડ હાલી મારી નાચ. અરે હોટીના હગડ હગડ નો હાલું, અને રાજમાં રાજા ધૂણાવું, રાણી ધૂણાવું, ઈ બેને તો ધૂણાવું જો, પણ ઘોડા હરમાં ઘોડા નો ધૂણાવું ને તો તમને જહલા વૈજ્ઞાની દેવીને ખોટ લઈ જાય, વૈજ્ઞાની દેવીને ખોટ લઈ જાય. રામલાલની વસતી ના આંગળિયા દોરીને હાલી નીકળી મારા બાપા જહલા વૈજ્ઞાની. મારી દેવી, મારી દેવી, મારી દેવી. અરે મારા બાપ જહલા વૈજ્ઞાનું તને ગાવનું વાલું લાગ્યું.
એવડી જગ્યામાં મારી માં પાંચની સગાવડી મારી ઉગતાની દેવી મેલડી થાપનાથ વજુતા રામનગરના રખા શ્યામપરાના રખા વજુતા જો કોઈ જુગની માં મારા બાલુડાનું પાવડું ચાલેલું અને એના બાવડાને ઝાલક લાગવા દઉં તો મને શ્યામપરાના રખાના અને મને રામનગરના રખાને ખોટ લાગી જાય મારી નાય શ્યામપરાના રખાએ સિક્કો માર્યો મારી નાય મારા બાપા રામનગરના રખાએ તૂટી મૂડી હંધાડી મારી નાય મારી નાય મારી નાય આ જહુરિયાની દીકરી મારી નાય દેવીના દર્શન નહોતા થતા હે દેવીના દર્શન નહોતા થતા અને આ જહુરિયાની દીકરી રામનગરની જગ્યામાં સોદારા આહુડ રોવે આની ઘોડે માનવો મારા બાપ રામનગરના રખાનો હે વસ્તીના સોદારા આહુડા નો ગયા આ જહુરિયાની દીકરીને સોદારા આહુડા હાલી નીકળ્યા અને જહુરિયાની દીકરી માનવાનો થંભ પકડી ધડક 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 આહુડા ધારાવાળી થાય તા મારા બાપ રામનગર ના રખાને ઓછું લાગ્યું મારી દીકરી હું દુઃખ લઈને આવી મારી લાજે લાગી દીકરી અને મેં રામનગર ના રખાએ મારી નાય મેં રામનગર ના રખાએ તારા નબળા આહુડા હાવડ્યા તારી દેવીના દર્શન નથી થતા ને જો તારી દેવીને હવડું મુખ રાખીને તારી દેવીને તો ધણી કરું પણ જો શ્યામપરાની જગ્યામાં રખાને હોદે ધણી ન કરાવું ને તો મને રામનગરના રખાને ખોટ લાગી જાય મારી મને નાચે લાની દીકરી ના નબળાયા હુડા મને રખાને મને જહલાવ જ્યાની દેવીના પોરણ વાળી દીધી મારી ના ઈના નબળાયા હુડા ભાડીને મને પોરણ વળી ગઈ મારી ના બાપા જહલાવ જ્યાની દેવી એ મારી દેવી મારો વાલો વિહામો મારો વાળું કડનો વિહામો એ મારો વાળું કડનો વિહામો મારા બાપ જહલાવ વૈયાનું ધરમ એવડી જગ્યાની બાપા જોજે જોજે જાણ્યું જાય નહીં તારા હાડા તન પુખડા રે ધા પડવા દશની મારા બાપા વૈયાની દેવી તારા હાડા તન પુખડા વિખૂટા પડવા દશની મારા બાપા વૈયાની દેવી અરે એવડી જગ્યાની મેં તમારી વસ્તી કાયદાનું પાલન કરે રામનગર રખાનું શ્યામપરા રખાનું જહલા વૈદ્યની દેવીનું કોઈ જુગની બાપા અજાણ્યું જવા દઉં અને મારા કંકુના સાંડલા કરેલા જો કાળો ડાઘ પડવા દઉં તો હિમાલયનો રખો સ્વાગતનો રખો મારી ઢાંકણીએ ભાગ લઈ જાય મારી નાય ભલાયું ભલાયું મારા બાપ આપના ભલાયું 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 મારા બાપ રખાજી ભલાયું ભલાયું મારા બાપ ભલાયું તારા નામ ભલાયું મારા બાપ આપના એ મારી બાપ પાસડીના આગેવાન મારી બાપ ગાવડીના આગેવાન મારા બાપ જહલા વૈદ્યની દેવીના મોસમ ભલાયું થાપના તો ભલાયું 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 તારા નામ ભલાયું મારા બાપ થાપના તો ભલાયું મારા સિગરેટ ના લ્યારી મારા રાજા ના બાપ થાપના તો ભલાયું તારા નામ જોજે જોજે ભલાયું ગાયની ભલાયું ગાયની
આપણી સમાજમાં દેવી પૂજક સમાજમાં અજી દાદા ઘડીક આપણે એમનો બે ઘડી મજરો મોજ કરવી. દેવી પૂજક સમાજમાં આજ જૂના રતનપરની જગ્યામાં મોજે મોજ છે. અને કારણ કે અહીંયા ભાંગલ જેવા દીકરા થઈ ગયા છો મારી વાત, હે ભાંગલ જેવા દીકરા થઈ ગયા છે. મનાવું સમાજમાં ભુવાએ 80 વર્ષ બુધા ફુવા સેવા કરેલી. હે અહીંયા અમારે જયંતિ ફુવાએ કાંક દેવીની સેવા કરી છે અને મારા બાપ દાન્યાએ સેવા કરી છે. એ બધા ભુવા જ છે. અને અત્યારે અમારા મુનાય ભુવા છે. હે આ ભુવાનું પદ એમ નામ નથી બનતું. ભુવાનું પદ એમ નામ નથી મળતું. મારા બાપ રખાની સેવા કરવા મળે છે, દેવીની સેવા કરવા મળે છે, એમ નામ નથી મળતું. કા ખવાશે ગરીબી હોય તારે ભુવાનું પદ મળે છે. મારી નાથ 80 વર્ષ દેવીની સેવા કરેલી, દેવીની બંદગી કરેલી. અજીડા 80 વર્ષ સેવા કરી મારી નાથ. અજીડા 80 વર્ષ સેવા યુ કરી મારી નાથ. અજીડા 80 વર્ષ સેવા કરી, દેવીની બંદગી કરી. પણ જ્યારે અજી દાદા દેવીના દર્શન કરવા હાબદા થયા, દેવીની થોડાક આમ આગા દે જો કોકને ખબર પડે ને એ સમજે. દેવીની સેવા કરી પણ દેવીએ માંગ્યું, અહીંયા કેમ મુઠ્ઠી જાર માંગી કે લાય મારા મુન્યા, મારી જાનતીડાની ગરીબી, મારો દાન્યાનો વ્યવહાર, નાણ વછરામનો ધર્મ, રખા 4 વજુતા, ખોડિયાર વજુતા, મેરડી વજુતા, હે મારી નાચની દેવી વજુતા, લાય મારા મુન્યા મારે ખાવું છે. મુઠ્ઠી જાર હાબદી કરીને મારી નાચ. હે ત્યારે દેવી માંગે ને ત્યારે મુઠ્ઠી જાર આપણે હાબદી કરવી પડે. પણ દેવીને ધણી રહેવું પડે હો મારી નાચ. હે વહેલો પ્રશ્ન એ છે, દેવીને ધણી રહેવું પડે. કોક લાગ્યા હોય, કોઈ ભાગ્યા હોય. વાતના મરમમાં લઈ જાવી, ઘણી બધાને મોજ આવશે. અને આ ભુવા માથે વાત છે મારી નાચ. દેવીની 80 વર્ષ સેવા કરી, દેવીની બંદગી કરી, દેવીની વેઠું કરી અને હકદડીએ ખાવાનું માંગ્યું. કલાય મારા જીડા મારે ખાવું છે. કે મારી આ 80 વર્ષે જોજે હો, અજીડા કને મુઠ્ઠી જાર માંગી અને હિમાડાની કેડી ન ચાલતી. હે મને અજીડાને કાંક ખૂજે છે. ગોબર દાદા બુટિયા જેવા અજી દાદા છે, તેને કાંક ખૂજતું હોય છે. લાવને મારા જીડા મુઠ્ઠી જાર, લાવને મૂળો વધારું મારા દીકરા, લાવને મારા જીડા મુઠ્ઠી જાર લાવ. તમારે ખાવું છે? હા. દેવીના દર્શન કરવા હાબદા થયા. અને ઈ પેલાના રજવાડા, પેલાના રાજ, મારી નાચ ઇતિહાસના સોપડે પેલાના રજવાડા, પહેલવાના રાજ. અને એવા રાજા કે પણ હજી ભૂવો 80 વર્ષથી દેવીની સેવા કરે છે. જાઓ અજીડાને બોલી લેવો, અજીડાને રાજમાં બોલાવો, અજીડાનું કામ છે. અજીડાને બોલાવીને લાવો ને મારી નાચ. અજીડાને લાવો ને, અજીડાને લાવો. કે રાજમાંથી બાપુનો હુકમ છે કે અજીભાઈ કોનું નામ છે? કે ભાઈ હું પોતે. કે હાલો તમને રાજમાં બોલાવે છું. પછી
હજી તો તેને પૂછ્યું કે ભાઈ જો તારી દેવી હોય અને તે 80 વર્ષ જો દેવીની કશું સેવા કરી હોય તો તારી દેવી હોય તો શોખમાં હાથ્યો પાણો છે, શોખમાં હાથ્યો પાણો છે, જો શોખમાંથી હાથ્યો પાણો તળાવમાં નાન પાછો હાલ્યો આવે ને તો કશે અજીડા તારી કને દેવી દુઃખ આવ્યું દુઃખ આવ્યું દુઃખ આવ્યું દુઃખ આવ્યું મારી નાટ આ દેવીનું દુઃખ હમણે કીધું ને કે દેવીનું દુઃખ આપણે તે પૂરું ન પડે મારી નાટ હે ઈ આપણે નો પૂરું પાડીએ કોઈ ઈ કા ખાસો વેઠ્યો હોય તો પૂરું પાડીએ કાં તો મારી દેવી મારો બાપ લખો પૂરું પડે જો જીડા તારીખ ને દેવી હોય તો ગામના ચોકમાં હાથ્યો પાણો છે અને હાથ્યો પાણો નાન તળાવમાંથી પાછો આવે તો કસ તારીખ ને દેવી હાસી સોદારાયા ઉડાલી નીકળ્યા સોદારાયા ઉડાલી નીકળ્યા મરાજી લાલ સોદારાયા એ સોદારા ઉડાલી નીકળ્યા એક આંખમાં સરોવર બીજીમાં ભાદરવો અજીડાને વરસવા માંડ્યો કે મારી દેવી હોય તો જ હાથ્યો પાણો તળાવમાંથી ના ના મારી ના ત્યારે અજીદાએ કીધું અહીંયા કેમ જયંતિ ભુવાએ બંદગી દેવીની કરી દેવીની સેવા કરી સુરતની જગ્યામાં દહીશું બાંધ્યું દહીશાનું બંધાણ બાંધ્યું તા દેવીની કસા અહીંયા 46 વર્ષથી અધૂરી વાત હતી અહીંયા લખાણમાં છે હો ભાઈ અહીંયા લખાણમાં એવું છે કે 46 વર્ષથી દેવીની અધૂરી વાત હતી અને જ્યાંતીડાના 15 વર્ષના જ્યાંતીડાને જ્યારે ભૂવો બનાવ્યો ને લાઈવ મારા જ્યાંતીડા લાઈવ આવડી આ જગ્યાની બળપા જો પાવા જેવું ધામ નો બનાવું ને અને જ્યાંતીડા તારી ગરીબી નો હંધાડું ને તો મને દાનને દેવીને ખોટ લાગી જાય મારી નાય હજી દાદા સોધારા આહુડે રોવા મળ્યા અને હગદડીને કીધું તમારે આવું કરવું હતું તારે આવી વાર્તા કરવી હતી અને હજી દાદાના ગળામાં ફૂલનો હાર હે ડોકમાં ગળામાં ફૂલનો હાર ત્યારે દેવી બોલી અને અજીડાને દેવીએ વાત સીધી મારી નાખી અને અજીદાએ દેવીની હારે વાત કરી દેવીની હારે બે ઘડી વાત કરવી પડે હો જ્યારે દુઃખ આવે ત્યારે એને કાંઈ કહેવાય નહીં પણ એને કને રોચક તો ગવાય મારી નાખી કમાડી જો મારી વસ્તીની મર નો વાસી હોય અને હવા હો વસ્તી મારી છે મેં અજીડાએ મારી વસ્તીની મર નો વાસી હોય અને એક નજરે મારી વસ્તીને મેં જોઈ હોય ને હે અને તારા મારાનો મેં ભેદ ન રાખ્યો હોય ને જો મેં બધાના હકની ખમા કીધી હોય ને મારી વસ્તીને હે આપણામાં ભૂવા પેટ હોય ને તો આપણો ભૂવો બધાના હકની ખમા કોણ તો ધર્મ રહો મારી નાખ પછી મારાના ખમા તમને આગળથી એમ ન હોય મારી નાખ આ દેવીના પદ છે આ દેવીની વાતું છે આ સમજ્યા જે કી વાતું છે મારી નાખ અજીડાએ કીધું અહીંયા કેમ મારા જયંતિ ભુવાએ કીધું તું કે જો મારી વસ્તીને દાન્યાની વસ્તીને મેં બધાના હકના રાખ્યા હોય ને તો મને દવાખાનામાંથી મને જયંતિડાને રતનપરની જગ્યામાંથી લઈ જાય મારી હે અરે 80 મિનિટે જો દવાખાનામાં નો પહોંચી જાવ અને જો મળું હોય ને હજવન નો બનાવી નાખું તો મને દાન્યાની દેવીને મને નાય વસરાવી દેવીને ખોઈ લાગી જાય મારી નાય દેવીને હગદડીને મેણું માર્યું અને હજી દાદા સોદારા આંગુડે રોવે ગળામાં ફૂલનો હાર અને ડડક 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 આહુડા જાય અજીડા નાખ હકતડીનું નામ લઈને હાથ્યા પાણા માથે ફૂલનો હાર નાખ જો હાથ્યો પાણો ડડક ડડક હાથ્યો પાણો હકવીન અને ગામના શોખમાંથી હાથ્યો પાણો હકવીન તળાવમાંથી નાઈન પાસો ન લાવું ને તો તારી 80 વર્ષની ભસ્તી લેજે મારી નાખ ગળામાંથી ફૂલનો હાર નાખ્યો જીડાયા હાથિયા માથા મરી નાખ્યો દીદી ફૂલનો હાર નાખ્યો હે અને ધડક ધડક આખ્યો પાણો હાલવા માંડ્યો તા આજીડાને ખબર પડી કે મારી દેવી હગતડી આવી હો હે
આખ્યો પાણો શોખમાંથી હાલવા માંડ્યો અને ગામના તળાવમાંથી નાઈન પાછો આવ્યો. જો મારી વસતીની ને મરવાસી નો હોય તો હાથીઓ હાલવા દેજે. મારી વસતી ને એક નજર ને જોઈ હોય તો હાથીઓ હાલવા દેજે. તળાવમાંથી હાથીઓ પાણો નાઈન આવ્યો અને રાજમાં ખબર પડી, રાજના ગામેથી ને ખબર પડી કે ભાઈ અજીડાની દેવી તો હાકા પા છો. હે અજીડો તો કશે જાણકાર છે, એની કને દેવી છે. શોખમાંથી આખ્યો પાણો આલીન અને તળાવમાંથી પાછો હતો ત્યાં આલ્યો આવ્યો. જાઓ અજીડાને બક્ષિસ કરો. હવે સમજજો, હવે સમજવા જેવું છે. આ ભૂવા માથા આવે છે, વસ્તી માથા આવે છે. વિશ્વાસી ભૂવો હોય ને એને છેતરાય નહીં હો મારી નાય, તો વિશ્વા મંત્ર લાગે. વિશ્વાસી ભૂવો હોય ને એને છેતરાય નહીં. પણ ભાંગલ મેરિયાને છેતરી નાખ્યો, ભાંગલ મેરિયાને છેતરી નાખ્યો. અત્યારે કુઢો લઈને આપે આવી એ પણ ભાંગલ મેરિયાને છેતરી નાખ્યો વસ્તીએ. અને અહીંયા અજીડાને છેતરી નાખ્યો. જેને જેને વસ્તીએ ભુવાને છેતર્યા છે ને ત્યારે દેવી હિમાલયની કેડી ચાલી જાય છે મારી નાય. અજીડાને બક્ષિસ કરો, અજીડાને બક્ષિસ કરો, ઇને કાક બક્ષિસ કરો, ઇને ભેટ આપો મજના કે અજીડાને ભેટ કરો. રાજાનો હુકમ થયો અજીડાને કાંઈ ભેટ ન કરાય, કાંઈ બક્ષિસ ન દેવાય, માયા ધન ન દેવાય. આપણી કને રજવાડામાં એક નવલખો હાર છે. જો અજીડાની દેવી હાથ્યો પાણો હચવીને લાવી હોય ને અને અજીડાની કાકા અહીંયા હવાશેર ગરીબી હોય ને તો અજીડાને કહે 9 લાખ હાથની બક્ષિસ કરો. જાઓ નવલખો હાર લાવીને અજીડાના ડોગમાં નાખ્યો. અજીડાએ ડોગમાંથી હાર કાઢી નાખ્યો. હાર મને હરખ્યા નહીં. એ અમારી દેવીની જીત છે. ભલે મારી વેચ્યું હોય, ભલે મારી ગરીબી હોય, અત્યારે લાખ રૂપિયાનું તોલું છે હો મારી નાચ. અને એ જમાનાની મલપા 50 તોલાનો હાર હશે 9 લાખ હોય. હે એને વેચી ન દેવાય. ધન ભાડીને બંગલા મેળિયું બનાવવા હાટું થાય ને 9 લાખ હાર વેચી ન દેવાય. અજીડાએ નજર પોગાડી કે મારું નામ નહીં રહે, મારો ઇતિહાસ નહીં કહેવાય, મારી વાતું નહીં થાય. અને જો મારી દેવીના દફતરમાં હાર મૂકી દઈશ ને મારી દેવીની મશેલીમાં તો મારું અજીડાનું નામ રહેશે, તો ઇતિહાસ રહેશે મારી પાસે. અજી દાદાએ વાતની મરમમાં લઈ જાવી. અજી દાદાએ 9 લાખ હાર ગળામાંથી કાઢી અને દેવીના ભારતમાં મેકી દીધો. તા અજી દાદા હવા હો વસ્તી હતી. કેટલી? હવા હો વસ્તી. અજીડા આ 9 લાખ હાર આ હાચ્યો પાણો દેવીએ હાચ્યો શકે છે. અને અમે અજીડા તારી મેં હવા હો સવી હો. અજીડા ઈ હારનો ભાગ પાડ. રવાજો ને મારી વસતી રવાજો ને મારી દેવીની જીતની, મારી દેવીની જીતની ભાગલા હોય નહીં. મારી દેવીના જીતની ભાગલા હોય. રવાજો મારી વસ્તી, આ મારી દેવીની જીત છે. આ હારલો 9 લાખ હાર તો મારી દેવીના ભારતમાં શોભે. મારી દેવીની જીત છે. નહીં અજીડા, આ જગ્યાની મારી પર તારું એકની દેવી નથી. આ તારી એકલાની જગ્યા નથી. લાવ્યાનો ભાગ પાડ. હું ભાગ પાડું નહીં, હું ભાગ પાડું નહીં. મારા બાપ ના દીકરો હું ભાગ પાડું નહીં. મારેથી ભાગ ન પડાય. હે મારેથી આનો ભાગલો ન પડાય. જો હમે મશેલી છે, હમે મશેલી છે. મશેલીમાંથી ભારતમાંથી હાર કાઢી અને તમારા હાથે બાપના દીકરો કટકો કટકો આવતો હોય તો લઈ લો તમે. કશે પછી હાસા રણમાં પડે મારી નાચ. હાસા રણમાં
ફટકિયા વશમાં ફૂટવા મંડે મારી નાચ જાન માણાને નતમરના આજાના પૂરા રાત નિર્ધન્યા નીંદર ભર્યા હોય ને પેટ ભરાયનું કામ હોય મારી નાચ મુનાભાઈ આ દેવીના ઇતિહાસ છે દેવીની વાતો છે આ ભુવાની વસ્તીની વાતો છે હે જગ્યામાં દેવીનો મોજ આવી જાય દેવીનો વાલા જાય દીકરાની વાતો વાલી લાગે મારી નાચ ત્યારે અજીડાએ કીધું કે નવાજોને મારી વસ્તી હજી હું અજીડો કહું છું ભાગ પાડો માં હે આ મારી દેવીની જીતની ભાગ પાડો માં ના ના મારા અજીડા આનો ભાગ લોય મારે જોતવો આના ભાગલા પાડે મારા ભુવા એ કટકો કટકો ભાગ પાડ્યો મારી નાચ હે નવલખા આજનો કટકો કટકો ભાગલો પાડ્યો જો તો ખરા મારી નાચ દેવીની જીતના ભાગ પાડ્યા પછી કોકના ભાગમાં 2 તોલા કોકના ભાગમાં અણધાર્યો ભાગ પાડ્યો કોકના ભાગમાં 1.5 તોલું કોકના ભાગમાં 2.5 તોલું ઈ હોનાનો ભાગ પાડ્યો અને હોનીની દુકાને જઈને મારી નાચ દેવીના વિકરાળ બની ગઈ મારી દેવી વિકરાળ બની ગઈ મારી દેવી વિકરાળ બની દેવી વિકરાળ બની ગઈ દેવીએ નજર પોગાડી કે હિમાળાની કેડી નથી ચાલવી હે હવે હિમાળાની કેડી નથી ચાલવી મારી વસ્તી આવું કર્યું છે ને મને દેવીને રોતી કરી છે ને આ દેવી રોતી થઈ મારી નાય હે કોઈ હંમેશા દેવીને રોતી ન કરવી વડવાને રોતો ન કરવો મારી નાય અને જો ઈને રોતા ન કરો તો તમને સાના રાખીને મારા બાપ પછી આપના ભાગલા પાડીને આપના ભુવા થઈ ગયા મારી નાય પણ ઈ ભાગલો હું કામ પડાયો ભુવા થવા હાટું કોક ધૂણતા હોય ને તા કોક ને ભુવા ને એમ થાય લાઈને હું ભુવો થાવ હે લાવીને આ ધૂણે છે હું ધૂણું પણ એમને અજીડા જેવું થવું હતું કે આપણે અજીડા જેવા થાય તો દરરોજ એક નવલખો હારતો આવે હે આપણે દેવી કે છે એટલે આખ્યો પાણો તો કશું હાલીને આલ્યો તો આવવાનો હાથીઓ હાલ નહીં ગરીબી સિવાય હાથીઓ હાલ નહીં મજદાર એમાં હાથીઓ હાલ નહીં મજદાર મરી જવાનું આપના ભુવા થયા આપના વાણિયા થયા આપના પડિયાર થયા મુનાભાઈ હે દેવીના નવલખા આજની ભાગ કરી અને ભુવા થયા બાવરો બની ગયો મારો અજીનો બાવરો બની ગયો દેવીના વિજોગમાં બાવરો બની અજીડાને પછી કાંઈ હળ ન હું જો મારી નાની વસ્તી કપૂત થઈ જાય ને જગ્યામાં વસ્તી કપૂત થઈ જાય ને ત્યારે ભુવાને હળ ન હું હવે ક્યાં જવું હે હવે કોને કેવું કારણ કે એનું નબળું તો એ વિચાર જ નહીં ભૂવો કોઈ વસ્તીનું નબળું ન વિચારે ખમારી મારી નાચની ખબર મારી કરી હતા ખમારી ના ભૂવા બની ગયા પઢિયાર બની ગયા અજીડા ઘોડે દેવી હાબદી કરી મજદા અજીડા ઘોડે દેવી હાબદી કરી અને આયા સોરા સંદરવા બાંધી દીધા સોરા સંદરવા બાંધી દીધા અને દેવીના ભાવતા ભોજન મુઠ્ઠી જાત તૈયાર કરી નાખી અને અજીડો પરદેની ધરતીમાં હાલી નીકળ્યો હે આયા કેસે રહેવાય નહીં નકર મારે સાંભળવું પડશે પાછો રજવાડામાં ખબર પડી કે પણ અજીડા કને ભાગલા પડાવી દીધા છે એની કર્યા હતા સિપાહીઓને કીધું કે જાઓ રજવાડામાં એમને બોલાવો અને અહીંયા બાપુનો હુકમ છે કે રજવાડામાં આવીને જવાબ દો તા પહેલાના રજવાડા પહેલાના રાજ બોલાવ્યા રજવાડામાં બોલાવ્યા કે ભાઈ જો તમે દેવી જમાડતા હોય અને તમે ભુવા થયા હોય અને દેવીએ મુઠ્ઠી જાર તમારી કને માંગી હોય તો ગામના શોખમાં કશા હાથ્યો પાણો છે
હાથ્યો પાણો જો નાન પાછો હાલ્યો આવે એટલે તમને બે ને એક એક 9 લખો હાર દેવો છે હે અજીડાને એક આપ્યો છે તમને 9 લખા હાર ભુવા પટિયાર વાણિયા થયો છે તમને 3 હાર દેવા છે હા બાપુ કશે અજીડાથી એકલાથી થોડોક હાથ્યો પાણો હાલે અમારે ભાગલે દેવી છે અમે દેવી વાળા છે હે અમારી થી ને હાથ્યો પાણો હાલે કેમ નો હાલે દેવીને અમે પગે લાગ્યું એટલે હાથ્યો પાણો હાલવા મને રજવાડામાં બોલાયા મારા બાપ દાનિયાની દેવી રજવાડામાં બોલાયા એ મારા બાપ દાન વૈષ્ણવની દેવી સાંભળજે આ તારી જગ્યા છે મારા બાપ દાનિયાની દેવી સાંભળજે મારા બાપ રખા સાંભળજે આ તારા અભોટ પારેવડા છે આ અજીડા જેવો તારો ભૂવો છે હે મારો અજીડા જેવો મારો મુનિયો મનવાલો લાગ્યો ઓલા જુગમાં મારા જાતીની કમાણી મનવાલી લાગી રત્ન પરની મારો અજીડા જેવો મારો જાતીડો બન્યો હે અને આજે મેં કાનું જાલ્યું વરમાન રોપ્યો મેં વીહડી હગતડી નાન વચડાની દેવીએ આવડી અજીડાની મલપા જો અજીડા જેવો ભૂવો નો બનાવું અને આ નગરીની અંદર જો નામે કામે નો રાખું તો મને નાન વચડાની દેવીને ખોટ લાગી જાય મારી નાય સુરતની જગ્યામાં જયંતી ભુવાએ દૈશાનું બંધાણ બાંધ્યું તાયા દેવી હાબદી થઈ ત્યારે જયંતી ભુવાની ઉંમર 15 વરા મારી નાજ 15 વરાનો દીકરો હે જયંતી ભુવાને જ્યારે ભુવા પણ આવી ત્યારે 15 વરાનો ત્યારે દેવીએ કીધું તું તમારે જાનતીડા આવડિયા જીયાની મલપા રખા વજુતા 4 વજુતા દાન્યાની દેવી વજુતા દાન્યા વજુતા નાણ વજરામ વજુતા હે આવડિયા જીયાની મલપા જો દૈશાનું તે બધાણ બાંધ્યું છે અને તારો દહકો નો વડાડી જાવ ને અને પિતળિયા ગાડા રતનપરની જીયાની મલપા નો ફેરું ને તો તમને નાન્યાની દેવીને ખોટ લાગી જાય મારી નાય ઓલી વસતીને રજવાડામાં બોલાવીને હુકમ કર્યો મારી નાચ રજવાડામાં બોલાવી કે ભાઈ જો અજીડા ઘોડે તમે હાથ્યો પાણો હાકો તો ગામના શોખમાં હાથ્યો પાણો છે તળાવમાંથી પાછો નાન હાલ્યો આવે ને તો તમારી દેવીને તમને જીત કરી બસડાઈ જીવાય મારા ડેલે ઢાંકેલા બસડાઈ જીવાયું ખૂટી છે મારા બાપ દાનિયાની દેવી મારા નાના બસડાઈ જીવાયું ખૂટી છે મારા બાપ દાનિયાની દેવી મારા બાપા નાન વશરામની તન મનાવું હજી ભુવાને સોદારા આંગુડા જાય મારી વસ્તીને બોલાવી છે મારી વસ્તી હમણાં લૂંટાઈ જશે ઓલા પણ ભાંગલ મેરિયા ને એવું થયું હતું ઝાલો ને ઝાલમેર હે ઝાલાનો ભાંગલ મેરિયો અને ઝાલમેર ના 3 થયા જૂનમેર રજતમેર કાશ્મેર મારી નાખ હે ત્યારે ભાંગલ મેરિયા ને એવું થતું વસ્તીની બાળ બહુ ભુવા ના આવો વસ્તીની મર નો વાસે ભુવો જગ્યાની મરમાં ભુવો છે ને દેવીનો અમૂલક છે મારી વસ્તીની મર નો વાસે ભલે ગમે એવા અવગુણ કરી નાખ ભલે ગમે એવા અવગુણ કરી નાખ મારી નાચ ભલે વસ્તી ગમે એવા અવગુણ કરી નાખ મારી નાચ પણ ભૂવો એવો છે ને કે વસ્તીની કોઈ મર નો વાસે અને વસ્તીનું કોઈ મોડું નો વિચાર મારી નાચ
રોતે કયાયું મારા બુધિયા રોતે કયાયું તારે મારા બુધિયા રોતે કયાયું રોતે અરે મારો 100 મહિનાનો મુન્યો આદે જોડી કરી કાકો ને ભત્રીજો મારી થાય જોજો મારી રામ લખમણ ની જોડ્યું વિખૂટી થાય નહીં તારે મને રખાને મને નાની દેવી મને બસરામની દેવી ને મોજ મને દાનિયાની દેવી ને મોજુ આવી મને જાનકી દેવી ને મોજુ મારા દીકરાની ધ્યાનું રાખજો મારા બાપ ના દીકરા મારા નાના બસરાની નજરું રાખજો મારા બાપ ના દીકરા મારા જાનકીનું કહેવા હા બડી હવે મારી જો હવે તારો સમય આવ્યો છે હવે તારું સોગડિયું આવ્યું છે છેલ્લી વેળા હતી મારી જયંતીડાની છેલ્લી વેળા હતી એમ સન રાજા ઘોડે મારો ઘરડીયો બોલ્યો મન્નાજ દેદી મારા મુનિયાનું બાવડું મારા બુધિયાના હાથમાં મારા માડી જાયા મારા બસડાની નજરું રાખજે મારા બસડા મને જયંતીડાને હક થઈ ગયું હે આ રતનપરની જગ્યામાં અત્યારે ભગવાનના દરબારમાં મને જયંતીડાને હક થઈ ગયું હે કે મારા બાપના દીકરાએ મારો 100 મહિનાનો ડેલે ઢાકેલો આવડ્યો નો આવડ્યો મારો મુન્યો વિશ્વાસ ભલાયું વિહળી બોલને તારે બોલને મને મારા બાપ નારાયણ વિશ્રામની દેવી મારા બાપ દાન્યાની દેવી આવડિયા જીગાની માલપા બોલ બોલ મારી હીરાગર દેવી બોલ તારે જયંતીડાનું નામ લે દઈશાના બંધાણનું નામ લે તામન વિહળી હગદડી ન કાક થાય મરી નાય મારો જયંતીડો મારી કુંડાની સકમ સોડ્યું લેનારી એક ફેરી ભાંગલ મેર્યો રાણેક નો મેકાહાર લાયો ને મોટું જબરું નેહડું એમાં ઝાલો ને ઝાલમેલ બે ભાઈઓ આયા કેમ જયંતીભાઈ ને બુધાભાઈ છે એમ હો મોટા જબરા નેહડામાં ભાંગલ વેળા મારી નાખ હે ઝાલો ને ઝાલમેર બે ભાઈઓ ઝાલાનો ભાંગલ મેર્યો અને ઝાલમેર ના 3 દીકરા મારી નાખ જૂનમેર અજબમેર કાશમેર આવડિયા જગ્યામાં રાણેક નો મેકા હરાયો હતો જયંતી ભુવા વખત જ્યારે દવાખાનામાંથી જયંતી ભુવાને લાવ્યા ને ત્યારે આવડિયા જગ્યામાં રાણેક નો મેકા હર લાવ્યો હતો જો રાણેક નો મેકા હર લાવી અને સકમ સોડ્યું ન લઉં ને અને મારા જયંતીડાના મકા ખાય અને જો મળું હજવત ન બનાવી દઉં ને તો મને દાન્યાની દેવીને નાળ વૈષ્ણવની દેવીનો ખોટ લાગી જાય મારી નાક
કહે છે કે વડલો કે વંદરાયું હળગી, હે અઘોર જંગલમાં જ્યારે વડલો હળગ્યો હોય ને, કવિ કહે છે અઘોર જંગલમાં વડલો હળગ્યો, ના બાપ ના વડલો નહીં. જ્યારે દેવીની જગ્યાની મલપા વસ્તી કપૂત થઈ જાય ને અને દેવીની જગ્યામાં જ્યારે દેવીના દરવાજા બંધ થઈ જાય ને, ઈ વડલો તમારી ના વડલો હડકતો નથી. જ્યારે એક બાપના દીકરા બે હોય નોખા પડી જાય ને, ઈ કવિએ વડલો ઈ ગાયો છે. સમજ્યા જેખું છે, બધું સમજવાનું છે, હે સમજવાની વસ્તુ છે. વડલો હડકતો નથી. બધા કહે છે કે વડલો હળગ્યો, પણ વડલો હળગ્યો, ઓલા ભાઈ એમ કીધું વડલો હળગ્યો, વડલો નથી હળગ્યો મારી નાચ. બે બાપના દીકરા હોય અને બાપના દીકરાનો જ્યારે સૂર વિખાઈ જાય ને, બાપના દીકરાનો સૂર વિખાઈ જાય, તેજી દેવીના દરવાજા બંધ થઈ જાય, મારી દેવીના દરવાજા બંધ થઈ જાય, મારી દેવીના દરવાજા બંધ થઈ જાય, મારી નાચ વસ્તી કપૂત થઈ જાય, વસ્તી ઓઢા રાવણ થઈ જાય, ત્યારે જગ્યામાં દેવી સુનકાર માની જાય, દેવીના દરવાજા બંધ થઈ જાય. મારી નાચ તેથી દેવી હિમાલયની કેડી ચાલી લે. આ વિહડી આ તારી મોજ હાથ, પણ રજવાડામાં અજીડાની વસતી ન બોલાવી મારી નાચ. રજવાડામાં અજીડાની વસતી ન બોલાવી મારી વસ્તી ને બોલાવી અને અજીડો સોદારા હું રોવે કે મારી વસ્તી હમણાં મરાઈ જાય છે. કાંઈ એમ નથી આખ્યો પાણો હાલે નહીં, હે કારણ કે મારી વસ્તી કપૂત થઈ ગઈ છે એટલે આખ્યો પાણો નો હાલે. જો કપૂત નો થયો હોત ને, હારનો ભાગ નો પડ્યો ને, તો મારા અજીડાનું નામ લીધું હોત ને, હકતડીનું નામ લીધું ને, તોય કશે આખ્યો પાણો હાલે. હે પણ એમની કને કાંઈ ગરીબી જ નહોતી મારી નાય. તોય ભુવાને બહાર આવી, મુનાભાઈ ભુવા દાદા, તોય ભુવાને બહાર આવી, વસ્તીની બહાર આવી કે મારી વસ્તીને 36 નહીં હો. રવાદન જીડા રવાદન પાળ કરતો મને હારું હુજતું આ ઓઢા થઈ જશે, કપૂત બની જશે, તને શેતરી નાખશે, મને દેવીને શેતરી નાખી. પણ રાજાનો હુકમ થયો, રાજાનો હુકમ થયો, રાજાનો હુકમ થયો, રાજાનો હુકમ થયો, રાજાનો હુકમ થયો કે જો અજીડા જેવા ભૂવા થયા હોય અને અજીડા જેવી બંદગી કરી હોય, અજીડા જેવી વેઠું કર્યું હોય, તો કશે ગામના શોખમાં આખ્યો પાણો છે, જો તળાવમાંથી નાન હાલ્યો હોય ને, તો તમારી દેવીને તમને જીત કરવી છે. પછી તઈને ગળામાંથી ફૂલના હાર કાઢ્યા, આથિયા મત નાખ્યા, આથિયા મત નાખ્યા, આથિયા મત નાખ્યા, ગળામાંથી ફૂલના હાર નાખી અને આથિયા માથે નાખ્યા. કાલવા દે મારી આખ્યો પાણો, હે અમે ભૂવા છે, અમે તારી વેટ કરી છીએ અને અમે હમણાં અમે અમલ કરીશું. હે ઈ આપણે ન કહેવાય. આ જીતુભાઈ કહેશે આપણે દેવીની ભૂવા પણ આપી હોય ઈ લેવાય મારી નાચ. આપના થવાય નહીં, આપના થવાય નહીં, આપ વીતી કરાય. આયા જયંતિ ભૂવાને દેવીએ ભૂવો કર્યો હતો, સુરતની જગ્યામાંથી દહીશાનું બંધાણ કરીને લાવી હતી. હે અને જેને જેને દેવીએ ભૂવા કર્યા છે ને મારી નાચ, બાપના વારસાગતમાં હાલ્યું આવતું હોય ને, એકી હાચી વાત છે કે બાપના વારસાગતમાં ભૂવાનું પદ હાલ્યું આવતું હોય, જો અહીંયા ભૂવા પણ હોય એને પગે લાગી જાવ ને, અને જો પગે લાગવામાં કહળ હાલે ને એટલું ધૂણવામાં ન હાલે મારી નાચ.